નમસ્કાર મિત્રો, વેલકમ ટુ લર્ન ઇંગ્લિશ વિથ સમીર. અને મિત્રો, આજનો આ જે વિડીયો છે એમાં આપણે પાવરફુલ એવા શબ્દો જોઈશું. એવા બે શબ્દો જે તમારું ઇંગ્લિશનું કમ્યુનિકેશન છે, ઇંગ્લિશની વાતચીત છે, એને સુધારશે. ચોક્કસથી તમને ફાયદો થશે. કારણ કે આ બે શબ્દો છે એ છે વાય અને હાઉ. આ બંને પ્રશ્નો જો તમે પૂછશો, આ બે શબ્દોનો ઉપયોગ કરીને તમે કોઈને પ્રશ્ન પૂછશો, તો તમારી વાતચીતમાં એક અર્થ ઉમેરાશે, એક ઊંડાણ ઉમેરાશે. તમે કોઈને કારણ પૂછવા માંગો છો, કેવી રીતે થયું એ પૂછવા માંગો છો, એના માટે આ બંને શબ્દો ચોક્કસથી ખૂબ જ ઉપયોગી છે. ઉદાહરણ આપું. ધારો કે તમને અથવા તમારા મિત્રને કોઈ સારા સમાચાર મળ્યા છે. તમે જોયું કે એ ખૂબ જ ખુશ છે. તમારે એને પૂછવું છે, એટલે આટલો ખુશ કેમ છે? તમે શું વાપરશો? અહીંયા વાય વપરાશે. તમારે કારણ પૂછવું છે. તમે કહેશો વાય આર યુ હેપી? વાય આર યુ હેપી? તમે ખુશ કેમ છો? તમે એને કારણ પૂછી રહ્યા છો. ધારો કે તમે આની જગ્યાએ ઊંધું વિચારો. એ થોડો નિરાશ તમને દેખાઈ રહ્યો છે, પરીક્ષામાં ઓછા માર્ક્સ આવ્યા છે, કે ઇન્ટરવ્યુ એનો સારો નથી ગયો. તમે એને શું કહેશો? વાય આર યુ સેડ? તમે કારણ પૂછી રહ્યા છો. વાય આર યુ સેડ? તો આટલો ઉદાસ કેમ છે? એકવાર બોલો ચલો. વાય આર યુ સેડ? વાય વપરાશે. એ જ રીતે ધારો કે તમે બધા જ લોકો અત્યારે ઇંગ્લિશ શીખી રહ્યા છો. શા માટે? કારણ કે તમને ઇંગ્લિશ ગમે છે. જો ગમતું હોય તો નીચે લાઈક એકવાર ક્લિક કરી દો. અને મારે તમને પૂછવું છે કે તમને ઇંગ્લિશ કેમ ગમે છે. હું તમને શું કહીશ? વાય ડુ યુ લવ ઇંગ્લિશ? વાય ડુ યુ લવ ઇંગ્લિશ? તમને ઇંગ્લિશ કેમ ગમે છે? બોલો. વાય ડુ યુ લવ ઇંગ્લિશ? એ જ રીતે તમારી બેનનો બર્થડે છે. એને એક સરસ મજાનું ગિફ્ટ મળ્યું છે. અંદર શું છે એને ખબર નથી. તો પણ એને દિલમાં ખુશી હશે કે અંદર શું છે, શું છે. તો એકદમ ઉત્સાહિત છે. તમારે કેવું છે કે આટલું બધું ઉત્સાહિત કેમ છે? એવું તો એમાં શું છે? તમે શું પૂછશો? વાય ઇઝ શી એક્સાઇટેડ? તે આટલી બધી ઉત્સાહિત કેમ છે? વાય ઇઝ શી એક્સાઇટેડ? આ ઇંગ્લિશ વાક્ય વપરાશે. તો આ રીતે વાય તમારે કારણ પૂછવા માટે વપરાય છે. તો તમને એમ થાય કે હાઉ નો ઉપયોગ શું છે? તમારે કોઈને પૂછવું છે કે તમને કેવું છે, હવે કેવું લાગે છે, આ કેવી રીતે આ વસ્તુ થઈ છે, એના માટે ઇંગ્લિશમાં હાઉ વપરાય છે. કે કઈ રીતે, કેવું છે, એના માટે વપરાય છે. તમે કોઈને મળ્યા પહેલી વાર, તમે એમ થોડા કહેશો કે અહીંયા કેમ આવ્યો? તમે એવું કહેશો કે તમને કેમ છે? તમે મજામાં કેમ છો? તો અહીંયા ભલે આપણે ગુજરાતીમાં કેમ કહીએ છીએ, પણ આપણે એમ પૂછવું છે કે તમારી તમારી તબિયત કેવી છે, તમારી હાલત કેવી છે. આપણે કેવું પૂછવા માંગીએ છીએ. અહીંયા હાઉ વપરાશે ખાસ. હાઉ આર યુ? હાઉ આર યુ? બોલો. હાઉ આર યુ? તમે કેમ છો? એ જ રીતે ધારો કે કોઈ બીમાર હતું, 2 દિવસ પહેલા બીમાર હતું. તમારે એની તબિયત પૂછવી છે કે તમને હવે કેવું છે, તમારી તબિયત કેવી છે. બરાબર છે. સવારમાં કોઈ નિરાશ હતું, એકદમ ઉદાસ હતું. તમે સાંજે પૂછવા માંગો છો કે હવે એને કેવું છે. તો અહીંયા કેવું છે એના માટે શું વપરાશે? હાઉ વપરાશે. હાઉ ઇઝ શી ફીલિંગ? હાઉ ઇઝ શી ફીલિંગ? તેની તબિયત હવે કેવી છે, તેને હવે કેવું લાગી રહ્યું છે. બરાબર છે. એના માટે આ વાક્ય વપરાશે. બોલો. હાઉ ઇઝ શી ફીલિંગ? આ વાક્ય વપરાશે. તમારા મિત્રને નવી નોકરી મળી છે. હવે તમે એને મળશો, પાર્ટી માંગશો કે ભાઈ પાર્ટી આપ ચલ, અને છેલ્લે શું પૂછશો કે ભાઈ નવી નોકરી કેવી છે, નોકરીમાં કેવું છે, ફાવે છે. હાઉ ઇઝ યોર ન્યૂ જોબ? હાઉ ઇઝ યોર ન્યૂ જોબ? તારી નવી નોકરી કેવી છે? હાઉ થી પ્રશ્ન પૂછાશે. તમારો મિત્ર ગયા અઠવાડિયે ફરવા ગયો હતો દિલ્હી. દિલ્હી ફરીને આવ્યો અને તમે પૂછશો ને કે ભાઈ કેવું રહ્યું, મજા આવી ગઈ દિલ્હીમાં? તો આ પ્રશ્ન પૂછવા માટે શું વપરાશે? કેવું રહ્યું, પ્રવાસ કેવો રહ્યો? હાઉ વપરાશે. કેમ ગયો તો એવું નથી પૂછતા. હાઉ, કેવો રહ્યો? હાઉ વોઝ ધી ટ્રીપ? હાઉ વોઝ ધી ટ્રીપ? તારો પ્રવાસ કેવો રહ્યો? તો આ રીતે ઇંગ્લિશમાં મિત્રો વાય અને હાઉ આ બંને તમને વાપરતા હવે આવડવા જોઈએ. યુ હેવ ડન અ ફેન્ટાસ્ટિક ગુડ જોબ. જો તમે જોડે જોડે બોલીને પ્રેક્ટિસ કરી હોય, ખૂબ જ સરસ કહેવાય. થેન્ક્સ ફોર વોચિંગ. વિડીયોને લાઈક ચોક્કસથી કરશો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. થેન્ક યુ વન અગેન.